પહેલાના સમયની અંદર રાજા મહારાજાઓ એના જીવનની અંદર કોઈ પણ પ્રશ્ન હોય, કોઈ પણ સમસ્યા હોય તો એનો હલ કરવા માટે જંગલની અંદર જ્યાં સાધુ સંતો ઋષિ મુનિ નિવાસ કરતા એમના આશ્રમોની અંદર જતા અને એના પ્રશ્નો અને એની સમસ્યાનું સમાધાન કરતા. એવી જ રીતે એક રાજા જેમનું નામ હતું યશોધન રાજા, એકવાર દરબાર ભરી અને બેઠેલા હતા અને બધા જ દરબારીઓ અંદરો અંદર ચર્ચા કરતા હતા. એટલે અચાનક યશોધન રાજા બધા દરબારીઓને એક પ્રશ્ન પૂછે છે કે આ સંસારમાં એવા 3 મુશ્કેલ કામ બતાવો કે જે માનવ માટે કરવા અસંભવ હોય. એવા 3 મુશ્કેલ કામ તમે બતાવો. ત્યારે બધા જ દરબારીઓ જે બેઠેલા હતા બધા જ વિચાર કરવા લાગ્યા અને એક દરબારી હતો એ બોલે છે કે ભારી ભરખમ વજન ઉઠાવવો એ સંસારમાં સૌથી મુશ્કેલ કાર્ય છે. ત્યાં બીજો એક જે વ્યક્તિ હતો એ બોલે છે કે ઊંચા પહાડ ઉપર ચડવો એ સૌથી અઘરું કાર્ય છે, એ બધા માનવના હાથની વાત નથી. ત્યાં વળી ત્રીજો એક જે દરબારી હતો એ બોલે છે કે રાજન, આગની અંદર ચાલવો અને પાણી ઉપર ચાલવો એ સંસારમાં સૌથી મુશ્કેલ અને અઘરું કાર્ય છે, એ બધા મનુષ્ય કરી શકતા નથી. કેમ કે એક આગની નાની એવી ચિંગારી પણ વ્યક્તિને લાગી જાય તો એનું શરીર છે એ ભસ્મ થઈ જાય. એટલે આગમાં ચાલવું એ સૌથી કઠિન અને મુશ્કેલ કામ છે. હવે બધા જ સંસારની અંદર જેટલા પણ અઘરા અને મુશ્કેલ કામ હતા એ બધા જ દ્વારા પરથી બધા ગણાવા લાગે છે. પણ યશોધન રાજા આ બધાની વાતથી સહમત થતા નથી. એમને એના પ્રશ્નનો જવાબ મળ્યો નહીં. એટલે એમને સ્વામી ગિરિનંદનું નામ સાંભળ્યું હતું. એટલે રાજા યશોધન સ્વામી ગિરિનંદના આશ્રમની અંદર જાય છે. સ્વામીજીને પ્રણામ કરી અને એના ચરણોની અંદર એ બેસે છે. સ્વામીજી સમજી ગયા કે રાજા કંઈક પૂછવા માટે આવેલા છે. એટલે સ્વામી ગિરિનંદ પૂછે છે કે રાજન, તમારા આવવાનું કંઈ કારણ હશે, તમે શું કામ લઈને મારી પાસે આવ્યા છો? ત્યારે રાજા યશોધન કહે છે કે સ્વામીજી, હું પૂછવા માટે આવ્યો છું કે આ સંસારમાં એવા 3 એવા કયા કાર્ય છે કે જે અઘરા અને મુશ્કેલ છે, એ મને બતાવો. ત્યારે સ્વામી ગિરિનંદ હસવા લાગે છે અને રાજાને કહે છે કે રાજા, એ 3 મુશ્કેલ કામ હું બતાવીશ, પણ એ કાર્યને કરવા માટે તમારે પ્રયાસ કરવો પડશે. એટલે રાજા સ્વામીજીને વચન આપે છે કે જો મારાથી થશે, સંભવ હશે તો એ કાર્ય હું જરૂર કરીશ. ત્યારે સ્વામીજી કહે છે કે પહેલું કાર્ય છે કે ધૃણાને બદલે પ્રેમ કરવો, નફરતના બદલે પ્રેમ કરવો એ સંસારમાં સૌથી મુશ્કેલ કાર્ય છે. બીજું કાર્ય છે પોતાના સ્વાર્થ અને ક્રોધનો ત્યાગ કરવો, એ ઘણું જ મુશ્કેલ કાર્ય છે. ત્રીજું કે પોતાની ભૂલનો સ્વીકાર કરવો એ સૌથી કઠિન અને મુશ્કેલ કાર્ય છે. ત્યારે રાજા યશોધન પોતાના 2 હાથ જોડી અને કહે છે કે સ્વામીજી, ખરેખર આ 3 કાર્ય જે તમે બતાવ્યા એ સંસારમાં ઘણા કઠિન અને મુશ્કેલ છે, પણ સ્વામીજી મને એવા આશીર્વાદ આપો કે આ જે મુશ્કેલ અને અઘરા કાર્ય છે 3 એને હું કરી શકું. ત્યારે સ્વામી ગિરિનંદ રાજાને આશીર્વાદ આપે છે. તો ખરેખર સંસારમાં આ 3 કાર્ય ઘણા મુશ્કેલ અને કઠિન છે, એને દરેક મનુષ્ય કરી શકતો નથી.
નફરતના બદલે કોઈને પ્રેમ કરવો, કોઈ આપણાથી ઘૃણા કરે અને એની સાથે આપણે સારો વ્યવહાર કરવો એ ઘણું જ કઠિન કાર્ય છે. પણ આપણે જ્યારે મહાન પુરુષના ચરિત્રોને, સંતોના ચરિત્રને વાંચીએ છીએ ત્યારે આપણને ખ્યાલ આવે છે કે એવા એવા મહાન પુરુષો થઈ ગયા, એવા એવા સંતો થઈ ગયા કે સંસારના લોકોએ એનાથી ઘૃણા કરી, નફરત કરી, પણ છતાંય એ સંતોએ, મહાન પુરુષોએ સમાજને પ્રેમ આપ્યો. આપ લોકોને બતાવું કે એક સંત હતા એક ગામની અંદર. તો એ ગામની અંદર એક વૃદ્ધ માજી રહેતા હતા. સંત ત્યાંથી નીકળે એટલે એને રોજ ગાળો આપે, જ્યાં એ પસાર થાય એટલે એને ગાળો આપે અને એના ઉપર કચરો ફેંકે. પણ જે સંત હતા એ ત્યાંથી હસી અને આગળ વધે. કોઈ દિવસ એક શબ્દ પણ એ વૃદ્ધ માજીને બોલતા નહીં. હવે બને છે એવું, થોડા દિવસ પછી એક દિવસ એ માજી એને દેખાતા નથી. એટલે આજુબાજુના લોકોને પૂછે છે કે અહીંયા પેલા જે વૃદ્ધ માજી રોજ અહીંયા ઉભા રહેતા રસ્તા ઉપર, એ માજી કેમ નથી દેખાતા? એટલે લોકો કહેવા લાગ્યા કે એને ભયંકર બીમારી થઈ છે, એટલે એ પથારીવશ છે, એને સેવા કરવા વાળું કોઈ નથી. એટલે આ સંત છે પોતાનો વેશ પલટો કરી અને ત્યાં જાય છે. એ વૃદ્ધ માજીની ખૂબ સેવા કરે છે. ઘણા દિવસો સુધી, રાત દિવસ એ સેવા કરે છે. ઉલટી કરે, ઝાડા કરે, એ બધું સાફ સફાઈ કરે, માજીને ભોજન બનાવી જમાડે અને આવી રીતે બહુ રાત દિવસ સેવા કરી, દવા આપે, ઔષધિ આપે અને માજીને સેવા કરી એમને સાજા કર્યા. અને જ્યારે માજી સાજા થઈ ગયા એટલે પૂછે છે કે તમે ભગવાનના મોકલેલા કોઈ દૂત લાગો છો. તમે રાત દિવસ મારી સેવા કરી, તમને ઘૃણા પણ નહીં આવી. હું ઝાડા ઉલટી કરતી હતી એને પણ તમે સાફ કરતા હતા અને ક્યારેય તમે ક્રોધ કર્યો નહીં અને રાત દિવસ મારી પ્રેમથી સેવા કરી. તમે કોણ છો? ત્યારે એ સંત હતા એ હસવા લાગે છે ને પોતાનો પરિચય આપે છે કે હું એ જ વ્યક્તિ છું કે રોજ હું તમારા ઘર પાસેથી નીકળતો અને તમે ગાળો આપતા, મારી ઉપર કચરો ફેંકતા. ત્યારે એ જે માજી હતા એને આત્મગ્લાનિ થાય છે અને એ માફી માંગે છે કે આવી ભૂલ હું કોઈ દિવસ કરીશ નહીં. એટલે કહેવાનો ભાવાર્થ મારો એ છે કે એવા આ ધરતી ઉપર એવા સાધુ સંતો, મહાન પુરુષો થઈ ગયા કે લોકોએ એને ગાળો આપી, લોકોએ એના ઉપર ક્રોધ કર્યો, પણ છતાંય એમને એમના જીવનથી સામેના જે લોકો હતા એની અંદર સદભાવના રાખી અને એમના જીવનનું પરિવર્તન કરી દીધું. એટલે ખરેખર નફરતના બદલે પ્રેમ કરવો એ ઘણું જ કઠિન કામ છે. ક્રોધ અને પોતાના સ્વાર્થનો ત્યાગ કરવો. ક્રોધ પણ માણસના એની અંદર એટલો ભરેલો છે કે એને કાઢવો ઘણો જ મુશ્કેલ છે. સૌથી મોટો શત્રુ હોય તો એ ક્રોધ છે. અને આપણે જોઈએ છીએ સંસારમાં ક્રોધના કારણે કેવા કેવા કામ થતા હોય છે. ક્રોધની અંદર માણસને સારું નરસું કંઈ પણ સૂઝતું નથી અને ન કરવાનું મનુષ્ય કરી બેસે છે. એટલે સૌથી મોટો શત્રુ હોય તો ક્રોધ છે અને સ્વાર્થ છે. સ્વાર્થની અંદર મનુષ્ય આંધળો બની જાય છે અને ન કરવાનું કાર્ય કરી બેસે છે. સ્વાર્થની અંદર એક ભાઈ એવો આંધળો બની જાય છે કે બીજા ભાઈનો નશ્વર સંપત્તિ માટે ગળું કાપી નાખે છે, એનું ખૂન કરી નાખે છે. આપણે સંસારની અંદર જોઈએ છીએ અને આ સંસાર, તુલસીદાસજી મહારાજ લખે છે, સુર નર મુનિ સબ કી यह પ્રીતિ, સ્વાર્થ લગી કરીએ સબ પ્રીતિ. કે આખો સંસાર છે સ્વાર્થથી ભરેલો છે. માતા, પિતા, પુત્ર, પત્ની, ભાઈ, બહેન, પરિવારના લોકો, આ બધા જ એકબીજાને પ્રેમ કરે છે. બધાનો એકબીજા ઉપર સ્વાર્થ છે. માતા પિતાને પણ સ્વાર્થ છે કે મારો પુત્ર મોટો થઈ અને મારી સેવા કરશે. પત્નીને પણ સ્વાર્થ છે, પતિને પણ સ્વાર્થ છે, પુત્રને પણ સ્વાર્થ છે. બધાને સંસારમાં સ્વાર્થ છે. અને ત્યાં સુધી તુલસીદાસજી કહે છે કે જે સુર છે, દેવતાઓ છે, એને પણ છે સ્વાર્થ. સુર, નર, મુનિ, આ બધાને સ્વાર્થ છે ભરેલો. અને આખા સંસારની અંદર બધા એકબીજાને કંઈ પણ કરે છે તો સ્વાર્થની ભાવનાથી કરે છે. તો સ્વાર્થ
નો ત્યાગ કરી નિસ્વાર્થ ભાવે સેવા કરવી એ આપણા સંતો અને મહાન પુરુષો બતાવે છે. આપણે જોઈએ છીએ મહાન પુરુષોના જીવન ચરિત્ર કે એમને નિસ્વાર્થ ભાવે સમાજના લોકોની સેવા કરી, નિસ્વાર્થ ભાવે સમાજને જ્ઞાનનો માર્ગ બતાવ્યો, સાચી દિશા બતાવી અને એ દિશા ઉપર ચાલી અનેક જીવોના ઉદ્ધાર થયા, અનેક જીવોના કલ્યાણ થયા. તો આ સંસારમાં કીધું કે એક નિસ્વાર્થ છે એ પરમાત્મા છે, જે પરમાત્મા 24 કલાક આપણા શ્વાસને ચલાવે છે, એને કોઈ સ્વાર્થ નથી. એને આપણને આ માનવનું શરીર આપ્યું, એક અવસર આપ્યો કે માનવ શરીર પ્રાપ્ત કરીને મનુષ્ય કંઈક સારા કર્મ કરે, સત્કર્મ કરે, ભજન ભક્તિ કરે. એટલા માટે પ્રભુએ આપણને આ માનવ શરીર આપ્યું. તો પરમાત્મા એક એવા નિસ્વાર્થ છે અને એવા સંસારમાં સાધુ સંતો ગુરુજનો છે કે જે માનવને જ્ઞાનની દિશા બતાવે છે, સાચી દિશા બતાવે છે કે જે માર્ગ ઉપર ચાલી મનુષ્ય પ્રભુને પ્રાપ્તિ કરી શકે. તો આ સંસારમાં મહાન પુરુષો, સાધુ સંતો, સાચા સદગુરુ છે એ માણસને નિસ્વાર્થ ભાવે સેવા કરવાની પ્રેરણા આપે છે. અને એવા મહાન પુરુષ પાસેથી જીવનમાં આપણે પણ પ્રેરણા લઈએ કે આપણે પણ કંઈક નિસ્વાર્થ ભાવે સેવા કરીએ, નિસ્વાર્થ ભાવે ભક્તિ કરીએ, નિસ્વાર્થ ભાવે પુણ્ય કરીએ. સ્વાર્થ માટે તો બધા જ જીવન જીવે છે, પણ જે પરમાર્થ માટે જીવે છે એનું જ જીવન મહાન છે. એટલે આપણે પણ આપણી અંદર જે મોટામાં મોટા જે શત્રુ છે ક્રોધ અને સ્વાર્થનો ત્યાગ કરી અને સદમાર્ગે આપણે પણ જીવનને લગાવવું જોઈએ. અને ત્રીજું કે પોતાની ભૂલનો સ્વીકાર કરવો. આજે માણસને કોઈને પણ કહેવામાં આવે કે ભાઈ આ તમારી ભૂલ છે, પણ માણસ પોતાની ભૂલનો ક્યારેય સ્વીકાર કરતો નથી. એ સામેવાળાની અંદર અનેક ભૂલ કાઢશે, અનેક દોષ એને દેખાશે, પણ પોતાની અંદર એક પણ દોષ એને દેખાતો નથી, એક પણ ભૂલ એને દેખાતી નથી. જ્યારે આપણે કોઈને એક આંગળી ચીંધીએ છીએ તો બાકીની 3 આંગળી આપણા તરફ ઇશારો કરે છે કે એની અંદર તો એક જ અવગુણ છે, પણ તારી અંદર તો 3 અવગુણ છે. પણ સામેવાળાનું એક અવગુણ જોઈએ છે, પણ આપણી અંદર જે અવગુણ છે, દોષ છે, એને કાઢવાનો આપણે પ્રયાસ કરતા નથી. અને આપણે આપણી પોતાની ભૂલનો ક્યારેય સ્વીકાર કરતા નથી. તો આવા જે ધર્મ ગ્રંથો છે, મહાન પુરુષો છે, સાધુ સંતો છે, એની પાસેથી આપણે પ્રેરણા લઈએ કે આપણે પોતાની ભૂલને સુધારીએ, આપણે પોતાની ભૂલનો સ્વીકાર કરીએ. કેમ કે જે પોતાની ભૂલનો સ્વીકાર કરે છે એ જ માણસ જીવનની અંદર આગળ વધે છે. આપણે કચ્છની અંદર અંજારમાં જેસલ અને તોરલ થઈ ગયા. જેસલ એને અગણિત પાપ કર્યા હતા, લોકોને મારવા, લોકોના ધનને લૂંટવો, જંગલોની અંદર જે પણ મોર, હરણ એનો શિકાર કરવો, અનેક એવા ખરાબ કામ જેસલ કરતો હતો. પણ જ્ઞાની સતી તોરલનો સંગ જ્યારે એમને પ્રાપ્ત થાય છે અને ત્યારે સતી તોરલ એને સમજાવે છે, હે જાડેજા, તમારા જીવનની અંદર જે પણ પાપ કર્મ કર્યા હોય એનો તમે સ્વીકાર કરો, એને તમે યાદ કરો. ત્યારે જેસલ પોતાના જે ભૂલ હતી એનો સ્વીકાર કરે છે કે સતી, જેટલા માથાના વાળ સતી રાણી, જેટલા માથાના વાળ એટલા તે કુકર્મ મેં કર્યા. કે હે સતી, જેટલા માથામાં વાળ છે એટલા કુકર્મ, એટલા પાપ મેં કર્યા કે જેની હું ગણતરી કરી શકતો નથી. પોતાની ભૂલોનો એ સ્વીકાર કરે છે અને ત્યારે એના બધા જ જે દોષ હતા, બધા જે અપરાધ હતા એ ભગવાન માફ કરી દે છે. એટલે આપણે પણ જીવનની અંદર પ્રેરણા લેવાની છે કે આપણે પણ આપણા દોષને, આપણી ભૂલને આપણે સ્વીકાર કરીએ અને જીવનને સુધારવાનો આપણે પ્રયાસ કરીશું, તો જ આપણું જીવન છે એ મહાન અને સાર્થક બનશે. તો આપણને પણ આ જીવન મળ્યું છે, તો આપણે પણ સત્યના માર્ગ ઉપર, ધર્મના માર્ગ ઉપર ચાલી આપણા જીવનને આપણે મહાન અને સફળ બનાવીએ. પ્રેમ સે બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.